સરસાણાથી આવ્યા અને 76 વર્ષની ઉંમર. આપણે લખી કેપ્સ્યુલ અસ્થોટેમ. દાદાના સંભળાવું. હા. બોલો દાદા, તમે કેવું છે? બોલો. શું સારું છે એમ કહો દાદા? ઉધરસમાં, કફમાં? ઉધરસ બહુ કપી બહુ નહીં હોઈ શકતા. બરાબર છે. કેટલા દિવસમાં સારું થયું દાદા? 8 દિવસથી આજે. 8 દિવસ. બરાબર. લીધા પછી કેટલામાં દિવસે ફાયદો લાગ્યો? 2-3 દિવસ પછી ફાયદો થવા માંડી. બરાબર છે. દાદાને ઘણો બધો ફાયદો છે. બોલો. મને આમ અપેક્ષા નહોતી, કારણ કે ઉંમરને કારણે લંગ્સ વીક થયા હોય ને. હા. બહુ સારું છે દાદા. બરાબર છે. હાજી. હાજી.